માં તું શાંતિ કરણ, તું જગ ભરણ, તું ઘરણ ઘણા ભવ ઘાટ, આદ્ય શક્તિ નમુ નારાયણી, માં તું વિશ્વ રૂપે વૈરાટ, ભગવતી ભેળિયા વાળી, માં ધાબળી વાળી, નવખંડ ધરતીની માથે બિરાજતી, આઈ ખોડલ, મોંગલ, નાગલ, આવડ, પીઠળ, વરવડી, 9 લાખ લોબડિયાળી સારણ જગદંબાવું બાપ જગતના શોકમાં બેઠ્યું છે. અને ભગવતીના ભોળા ભાવ આપણે ગાવા હોય ત્યારે કે જૂના ને હડા વાળી ખોડલમાં, જૂના થડા વાળી ખોડલમાં, તું વેલી કરજે વાર. જૂના ને હડા વાળી ખોડલમાં, જૂના થડા વાળી ખોડલમાં, તું વેલી કરજે વાર. માં તું વેલી કરજે વાર. જૂના ઘોના વાળી ખોડલમાં, જૂના ધરા વાળી ખોડલમાં, તું વેલી કરજે વાર. જૂના ઘૂના વાળી ખોડલમાં, જૂના ધરા વાળી ખોડલમાં, તું વેલી કરજે વાર. જગદંબાના ભાવ ગવાતા હોય, મેયું બાંધ્યું હોય, ખોડલને યાદ કરતા હોય, મોંગલને યાદ કરતા હોય, નાગલ પીઠળને યાદ કરતા હોય બાપ, એમાં ભેહું સારતા હોય અને હાથમાં લાકડી હોય ત્યારે આ પીઠળ યાદ આવે બાપ કે લાકડી વાળી દેવયા મારી, લાકડી વાળી રે, લાકડી વાળી દેવયા મારી, લાકડી વાળી રે, પીઠળમાં આયો મારી લાકડી વાળી રે, પીઠળમાં આયો મારી લાકડી વાળી રે. સોયા બાપુની દીકરી માડી, સોયા બાપુની દીકરી રે, સોયા બાપુની દીકરી માડી, સોયા બાપુની દીકરી રે, ભેળિયા વાળી ભગવતી આયો મારી રે, ભેળિયા વાળી ભગવતી આયો મારી રે. બાપ પીઠળને યાદ કરતા હોય, મોંગલને, આવડને, જગદંબાઓને યાદ કરતા હોય, એ ભેહું સરતી હોય, એ લીલી નાઘેરી હોય અને ત્યારે બાપ દુવાને સંત બોલવાની મજા આવે. અને જગદંબાઓને યાદ કરી, ભગવતીને યાદ કરી, દુવા સંતમાં માને યાદ કરી. એ મારી અમે રમતા ભમતા જો ને તારા છોરુડા, મારી રમતા ભમતા અમે તારા છોરુડા, ને કોક દીકરી ઘાય નીકળી જાય પણ પછી જનની વાહે જાય. હે એ તો ખબરું લેવાને ખોડિયાર, મારી આવડ જોગડ તો ગોડ, મારી આવડ જોગડ તો ગોડ, ભીજબાઈ હોલ ને સાસાય પણ હાથે હાથે બેનું માં તું તો નાનકડી. હે અમારી જોગ માયા જાનબાઈ. બાપ જગદંબા આવડ જોગડ તોગડ ભીજબાઈ હોલબાઈ સાસાય હાથ બેનું માં નાનકડી જાનબાઈ જોગમાયા. અને એ જગતના શોકમાં અત્યારે ખોડિયાર થઈને પૂજાય છે. આવી જગદંબાઓના શરણોમાં, માના શરણોમાં વંદન કરવાના હોય, જાગતી જ્યોતિના ગુણગાન ગાવાના હોય. અને બાપ માના ગુણગાન ગાઓ, માની તમારી માથે કાયમની માથે મીઠી મેર હોય. અને બાપ જગદંબાના પ્રતાપે, 1000 હાથવાળાના પ્રતાપે બાપ બધું આયના પ્રતાપે આનંદ જ હોય. અને ભગવતીને પ્રાર્થના કરી 8 પોર આનંદ રાખે અને હવ માનવ જે માનતા હોય એની માથે માં કાયમ ખમકારા કરતી રહે એવી જગદંબા ખોડલને પ્રાર્થના કરી કે બોલીએ ખોડિયાર માતની જય.